तो वन बी प्लस सी
plus a. Okay, is equal to 2 comes a plus b plus c. 1 minus 1 तो मतलब थाई गयो 0. Plus a minus b का हमारा cancel है, तो बाकी से बचवाना c minus b बाकी रहते, तो c minus b, b b cancel, तो बाकी से बचवाना a minus c. हमें 1 minus 1 का हमारा 0. Plus b minus b cancel, तो बाकी से बचो a minus c. C से cancel, तो बाकी से बचो b minus a. अरे third column तमारी एज इज रहते 1 b plus c c plus a. हमें सबसे पहले स्वाद है के R1 द्वारा विस्तरण करिए, ओके? R1 द्वारा विस्तरण करिसु, R1 द्वारा विस्तरण करता, तो is equal to 2 counts में a plus b plus c, तो आ तो बनने पर तमारा बनने पर तक zero शेल zero zero थे जैसे पहले पर तमारा zero, बीजों पर zero, plus हमें third पर जी, third में लक्षण साथ खाली करवाना चाहिए. तो तुम्हारे आ रो और आ कॉलम तुम्हारे कैंसिल है कि आ मैंने गुणाकार तो c minus b और आ b minus a minus a minus c into a minus c ओके वो अब तुम्हारे is equal to 2 काउंस में a plus b plus c हवे जो आ बने तो 0 0 छे हवे आ बनने जे छे ये बे काउंस के अंदर छे तो काउंस छूट जाए यहां पे तो c into b तो फिर से तुम्हारा c b हवे माइनस એટલે મારે શું કીધું c into a એટલે ca હવે આ c નું થઈ ગયું બંને ઘટક સાથે હવે માઈનસ b નું બંને ઘટક સાથે કરવાનું છે તો માઈનસ c into b is માઈનસ b square માઈનસ માઈનસ પ્લસ b into a is a હવે માઈનસ a માઈનસ c છે એટલે તમારે શું થઈ જવાનું a માઈનસ c નો હોલ સ્ક્વેર બરાબર આના બરાબર શું લખાશે a માઈનસ c નો હોલ સ્ક્વેર यहाँ पर किसी लगाए a minus b square तो a square minus 2ab plus b square तो यहाँ पर क्या आ गया a square minus 2ab plus c square ओके हमें अपने minus अंदर तो घुमी देंगे बराबर तो आर हमारू a square minus थे जैसे minus minus plus plus minus minus थे जैसे बराबर आगे लोग बदलो कोने कोने एक बार में डायरेक्ट करके देखने चाहिए हमें is equal to 2 अब उसमें a plus b plus c तो माइनस ए स्क्वायर माइनस बी स्क्वायर माइनस सी स्क्वायर साथ में लगी माइनस ए स्क्वायर माइनस बी स्क्वायर माइनस सी स्क्वायर हवे आ तुम्हारा सूत्र है प्लस ए बी जो आप पर तुम्हारा आ गया बराबर हवे आ ए बी लिख दी दो प्लस सी बी लिख दो એટલે કે बी सी क्रम तुम्हारा अदला बदली कर सो तो कोई प्रॉब्लम नहीं प्लस 2 ए सी माने माइनस ए सी बात करिए એટલે તમારો प्लस ए सी થઈ જશે બરાબર હવે આગળ શું કરું तो आप पदमाती माइनस एस पर माइनस इस पर माइनस इस पर अच्छा तो माइनस कॉमन कर दो इस पर तो माइनस अरे टू जी ची अंदर गुणी देंगे माइनस कॉमन कर दी दोस्त है ए प्लस बी प्लस सी अरे टू ने अंदर गुणी से एक टू ए स्क्वायर प्लस टू बी स्क्वायर प्लस टू सी स्क्वायर प्लस टू ए बी प्लस टू बी सी प्लस टू ए सी हवे तो मेरे एक आइडिया आपको से किसान माटे आओ करो ओके तो आ तुम्हारा टू ए स्क्वायर छे टू बी स्क्वायर टू सी स्क्वायर छे तो हवे आपणे જે 2a² છે ને છૂટા પર તો a² + a² લખાય ઓકે તો એના પરથી આ a² + 2ab + b² લખી દો ઓકે લખું છું માઈનસ a + b + c હવે આમાંથી એક a² બાકી લઈ લઈ શકે એક a² તો બાકી રહેવાનો છે a² + 2ab લઈ લીધા 2ab + આમાંથી b² લઈ લો બરાબર તો હવે જો આમાંથી a² બાકી છે તો રાઈટ b² બાકી છે ઓકે प्लस हमें बी स्क्वायर बीजो लिखी दो बी स्क्वायर प्लस टू ए सी हमें आ लिखी दो छू टू ए सी आ लिखा ही गयो प्लस सी स्क्वायर ओके हमें शू खाली बाकी रही एक सी स्क्वायर बाकी छे एक ए स्क्वायर बाकी छे हमें प्लस टू ए सी बाकी छे बराबर तो प्लस हमें पास ए स्क्वायर लिखी दो प्लस टू ए सी लिखी दो और प्लस सी स्क्वायर बधु आ गयो ओके हमें ओके आ આપણે માઈનસ કોમન કાઢી લીધી છે એટલે આપણે સોરી થોડી મિસ્ટેક થઈ ગઈ છે માઈનસ કોમન કાઢશું એટલે તમારું આ કયા પદમાં અહીંથી માઈનસ કોમન કાઢીશું એટલે તમારું જે પ્લસ ab છે એ તમારું માઈનસ ab માઈનસ c અને માઈનસ a થઈ જશે સોરી ભૂલ થઈ ગઈ તો આ માઈનસ 2ab માઈનસ 2bc અને માઈનસ 2ac તો આ તમારું આવી જશે અહીંયા આગળ માઈનસ માઈનસ થઈ જશે અને માઈનસ 2ac ओके हवे जो तो a स्क्वायर माइनस 2ab प्लस b स्क्वायर तो ये सारा सूत्र बन गया a माइनस b ना होल स्क्वायर नो
इस प्रमाणे b स्क्वायर माइनस 2ac प्लस c स्क्वायर શું નામ સૂત્ર છે તો b માઈનસ c નો હોલ સ્ક્વેર અને a સ્ક્વેર માઈનસ 2ac પ્લસ c સ્ક્વેર શું નામ સૂત્ર છે તો a માઈનસ c નો હોલ સ્ક્વેર નું સૂત્ર છે ઓકે તો લખી દઈએ આપણે is equal to minus a plus b plus c અને a માઈનસ b નો હોલ સ્ક્વેર પ્લસ b માઈનસ c નો હોલ સ્ક્વેર પ્લસ c માઈનસ a નો હોલ સ્ક્વેર ઓકે આટલું મળ્યું આ તમને શું મળ્યું છે ડેલ્ટા બરાબર ઓકે પણ ડેલ્ટા બરાબર શું લેવાનું છે આપણે 0 લેવાના છે તો જ તમે a plus b plus c is equal to 0 અથવા a is equal to b is equal to 0 કરી શકશો પરંતુ डेल्टा इज इक्वल टू जीरो छे माटे माइनस ए प्लस बी प्लस सी काउंस मा ए माइनस बी नो होल स्क्वायर प्लस बी माइनस सी नो होल स्क्वायर प्लस सी माइनस ए नो होल स्क्वायर इज इक्वल टू जीरो हवे खास ध्यान राखवानुं छे आ पद पछी ओके हवे शुं करवानुं छे कि आ इज इक्वल टू जीरो छे बराबर तो आ बने ए प्लस बी प्लस सी अने आ आखी जे टर्म छे ए सामा छे गुणाकार मा छे तो બે માંથી એક 0 હશે તો 0 થશે બરાબર આ ટર્મ 0 અથવા આ આ નોન ઝીરો હોય તો 0 ઇનટુ કોઈ પણ સંખ્યા ઇઝ ઇક્વલ ટુ 0 થાય કે આ તો પછી આ 0 હોય અને આ કોઈ સંખ્યા હોય તો 0 થાય કે આ તો પછી બંને 0 હોય તો 0 થશે ઓકે તો એટલે એના પછી શું લખાશે માઇનસ કા તો 0 થઈ જવાનું a plus b plus c is equal to 0 અથવા a minus b નો સ્ક્વેર પ્લસ b minus c no square plus c minus a no square is equal to 0. Okay, तो हमें एक वस्तु तो मड़ी गई a plus b plus c is equal to 0. हवे a is equal to b is equal to c आपने लावा लो छे. हवे जो ये तो a minus b no square plus b minus c no square plus c minus a no square बराबर 0 छे. हवे एना पर a is equal to b is equal to c के विदित लाव सो. तो जो ये तो a b c जो छे तो वास्तविक संख्या छे. अने वास्तविक संख्या नो वर्ग हमेशा केवो होय धन होय ओके કોઈ પણ બે વાસ્તવિક સંખ્યા લઈ લઈએ એની આપણે બાદબાકી કરીએ તો ધારો કે માઈનસ આવે પણ માઈનસ તો આપણે સ્ક્વેર કરશું એટલે પ્લસ થઈ જવાનું એટલે ધન પોઝિટિવ બધા પોઝિટિવ બધા પોઝિટિવ કિંમત આપણે કરીશું તો શું થઈ જશે તમને કોઈ આન્સર મળશે જે શું હશે કોઈ પોઝિટિવ સંખ્યા હશે ઓકે તો એટલે આ તમારું a માઈનસ b નો સ્ક્વેર એટલે આપણે પોઝિટિવ લઈએ તો તમારું શું આવે છે કોઈ પોઝિટિવ સંખ્યા આવે છે એટલે a પોસિબલ બરાબર નથી આ ક્યારે 0 બનશે જ્યારે a માઈનસ b નો સ્ક્વેર તમારો 0 હોય b માઈનસ c નો સ્ક્વેર 0 હોય અને c માઈનસ a નો સ્ક્વેર 0 હોય આ ત્રણે ત્રણ પદ તમારા 0 હોય તો જ પોસિબલ છે કે આ તમારું 0 આવવાનું એટલે એના પછી શું થશે કે a માઈનસ b નો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0 અથવા b માઈનસ c નો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0 અથવા c માઈનસ a નો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0 જો સ્ક્વેર 0 હોય તો એના પછી a માઈનસ b ઇઝ ઇક્વલ ટુ 0 લખાય b minus c is equal to 0 and c minus a is equal to 0 હવે માઈનસ બી બરાબર બીજી બાજુ લઈ જાઓ એટલે શું આવી જાય a is equal to b માઈનસ c ને બરાબર બીજી બાજુ લઈ જઈએ એટલે b is equal to c અને માઈનસ a ને બરાબર બીજી બાજુ લઈ જાઓ એટલે c is equal to a હવે શું આવ્યા a is equal to b પણ b બરાબર તો શું છે c છે બરાબર અને c બરાબર તો શું છે a છે તો આના પરથી લખાશે a is equal to b is equal to c જે આપણે લખવાનું હતું a is equal to b is equal to c તમારે a plus b plus c is equal to 0 આવ્યું અથવા a is equal to b is equal to c આવ્યું ઇમ્પોર્ટન્ટ આપણો છે શું કર્યું આપણે તમને a b c વાસ્તવિક સંખ્યાઓ આપી છે અને એના પરથી તમારે પ્રૂવ કરવાનું છે a plus b plus c is equal to 0 અથવા a is equal to b is equal to c તો શું કર્યું આપણે કે ડેલ્ટા ની જે કિંમત આપી હતી એ લઈ લીધી નિશ્ચય અને પછી ફર્સ્ટ સેકન્ડ એન્ડ થર્ડ ત્રણે ત્રણ રો આપણે સરવાળો કર્યો તો શું મળ્યું 2 કૌંસમાં a plus b plus c તો એને પછી આપણે કોમન કાઢ્યું ત્યારબાદ શું કર્યું પહેલી કોલમમાંથી બીજી કોલમ બાદ કરી બીજી કોલમમાંથી ત્રીજી કોલમ બાદ કરી એટલે તમને આ નિશ્ચય થાય છે પછી શું કર્યું આપણે આ 001 આવી ગયું બરાબર એટલે કે r1 નું દ્વારા વિસ્તરણ કર્યું તો તમને શું મળ્યું છે તમને આ વેલ્યુ મળે એના પછી ત્યારબાદ કૌંસ જોડે છે તમને આ વેલ્યુ મળે તો શું કર્યું આપણે a - s² - s² - s² છે પ્લસ ab bc ac છે હવે તમને ખ્યાલ આવશે કે શા માટે આપણે આની અંદરથી માઇનસ કોમન કાઢ્યું અને અંદર શા માટે 2 અંદર ગુણી દીધા આપણે બરાબર માઇનસ કોમન કાઢ્યું એટલે પ્લસ a સ્ક્વેર અને 2 ગુણ્યા એટલે 2a સ્ક્વેર પ્લસ 2b સ્ક્વેર પ્લસ 2c સ્ક્વેર થઈ ગયા અને પછી આ તમારું માઇનસ 2ab માઇનસ 2bc માઇનસ 2ac પછી શું કર્યું આપણે ક્રમ ગોઠવ્યા તો a સ્ક્વેર માઇનસ 2ab પ્લસ b સ્ક્વેર પ્લસ b સ્ક્વેર માઇનસ 2bc પ્લસ c સ્ક્વેર પ્લસ c સ્ક્વેર માઇનસ 2ac પ્લસ c સ્ક્વેર બરાબર એટલે આ તમને શું મળ્યું
a minus sin square plus b minus sin square plus c minus a નો સ્ક્વેર delta બરાબર 0 હતો એ લઈ લીધું બરાબર હવે આ બંને ટર્મ ક્યારે 0 થાય તો ક્યાં તો a plus b plus c is equal to 0 હોય ક્યાં તો આખી ટર્મ 0 હોય તો જ તમારું 0 થશે બરાબર એટલે આપણે a plus b plus c is equal to 0 લખી દીધું અને આ ટર્મ બરાબર 0 લખી હવે આ તમારો 0 ક્યારે થશે આ તો શું છે તમારી વાસ્તવિક સંખ્યા છે અને વાસ્તવિક સંખ્યાનો વર્ગ તો ધન થાય ધન પ્લસ ધન પ્લસ ધન કરી દો તમારો કોઈ ધન સંખ્યા મળે બરાબર એટલે એ તમારું પોસિબલ નથી તો જ્યારે તમારું a માઇનસ b નો સ્ક્વેર b માઇનસ c નો સ્ક્વેર અને c માઇનસ a નો સ્ક્વેર પણ એ ત્રણ વચ્ચે 0 હશે તો જ તમારું ઇઝ ઇક્વલ ટુ 0 આવશે એટલા માટે આ બંને ત્રણે ત્રણ વચ્ચે ઇઝ ઇક્વલ ટુ 0 લઈ લીધા એટલે a માઇનસ b ઇઝ ઇક્વલ ટુ 0 અને પછી a ઇઝ ઇક્વલ ટુ b મળે છે b ઇઝ ઇક્વલ ટુ c અને c ઇઝ ઇક્વલ ટુ a એના પછી a ઇઝ ઇક્વલ ટુ b ઇઝ ઇક્વલ ટુ c મળે છે બરાબર ત્યાંથી પ્રેક્ટિસ કરજો બે ત્રણ વાર પ્રેક્ટિસ કરજો એટલે આવી જશે અને યાદ રહી જશે ક્વેશ્ચન નંબર 5 જોઈશું હવે શૂન્યેતર સ્મોલ a માટે શૂન્યેતર એટલે કે a જે છે એ 0 નથી બરાબર ઇટ ઇઝ નોટ ઇક્વલ ટુ 0 શૂન્યેતર a માટે ને ઇટ ઇઝ નોટ ઇક્વલ ટુ 0 તમને આપેલ છે એના માટે સમીકરણ જે તમને નિશ્ચયાંક આપ્યું છે ઇઝ ઇક્વલ ટુ 0 આપણે ઉકેલવાનું છે ઉકેલવાનું છે ધેટ મીન્સ કે x ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે આપણે ઓકે તો સોલ્યુશન નિશ્ચયાંક આપ્યું છે ઇઝ ઇક્વલ ટુ 0 આપણે લઈ લઈએ x plus a x x x x plus a x x x x plus a is equal to 0 ओके હવે શું કરશું x plus a x x દેખાય છે બરાબર ત્રણે ત્રણ ઘટક જે છે એ સેમ તમે કોઈ ભી કોલમ જોઈ લો કે રો જોઈ લો બરાબર સેમ જ છે તો શું કરશું આપણે ત્રણે ત્રણ રો નો સરવાળો કરી r2 plus r2 plus r3 એટલે 3x plus a થવાનું આમાં પણ 3x plus a થશે અને 3x plus a થશે 6x plus a આપણે કોમન કાઢી લઈશું ઓકે સેમ વસ્તુ તમે તરત કોલમ લેને કરવું હોય તો પણ કરી શકો છો कॉलम में पर x plus x plus x 3 x plus a 3 x plus a 3 x plus a 3 x plus a आ जैसे कॉलम लेने करो ये रो लेने करो कोई पर चार से बराबर हूं ले उठो r1 r1 gives r1 plus r2 plus r3 देखे r1 r2 r3 નો સરવાળો કરું છું તો શું મળશે x plus x plus x 3 x plus a x plus x plus x 3 x plus a सेम वस्तु 3 x plus a second and third row tumhari as it is to x x plus a x aa tumaro x x x plus a is equal to 0 have a first row ma thi 3x plus a common kadisu r1 ma thi 3x plus a samanya leta to 3x plus a to so there is 1 1 1 x x plus a x x x x plus a is equal to 0 હવે હું શું કરીશ મને 1 1 1 તમને ફર્સ્ટ રો માં દેખાય છે બરાબર તો હું કોઈ પણ બે ઘટક ને 0 કરી દઉં તો એને ત્યારબાદ પછી શું કરીશ વિસ્તરણ કરી દઈશ બરાબર નિશ્ચયાંક નો એટલે ફટાફટ તમારું જે મૂલ્ય છે તમને આવે મળી જશે તો c1 c1 minus c2 કરું છું એટલે કે ફર્સ્ટ રો માં સેકન્ડ કોલમ બાદ કરીશ તો 1 minus 1 0 મળી જશે એ જ પ્રમાણે હું બીજી કોલમ પર પ્રક્રિયા કરીશ c2 minus c3 એટલે કે c2 minus c3 બાદ કરીશ એટલે 1 minus 1 આ પણ 0 મળી જવાનું અને થર્ડ કોલમ તમારી છે એટલે એસ બી જવા દઈશ 3x plus a પહેલા જે 1 x x ફર્સ્ટ કોલમના ઘટકો મેં લખી દીધા હવે એમાંથી બીજા કોલમના ઘટકો બાદ કરીશ તો minus 1 minus x minus a આ તમારું minus x હવે સેકન્ડ કોલમ પર પ્રક્રિયા કરવાની છે આપણે સેકન્ડ કોલમના ઘટકો પહેલા લખી દઈએ આપણે તો 1 x + a અને આ x થઈ જશે હવે અમે થર્ડ કોલમના ઘટકો બાદ કરવાનું તો minus 1 minus x અને આ તમારું minus x minus a હવે જે થર્ડ કોલમના ઘટકો છે h બી રહેશે તો આ તમારું 1 આ તમારું x અને આ x + a છે બરાબર તો આ નંબર ઇઝ ઇક્વલ ટુ 0 તો આ 3x plus a 1 minus 1 is 0 0 આ 1 x x cancel minus a x minus x is તમારા 0 હવે આ બંને cancel બાકી શું બચ્યું a આ બંને cancel minus a x x plus a is equal to 0 હવે જે ફર્સ્ટ રો માં 0 0 મળી ગયા તો ફર્સ્ટ રો એટલે કે r1 દ્વારા વિસ્તરણ કરીશું r1 દ્વારા વિસ્તરણ કરતા તો 3x + a તમારા h ની જગ્યાએ પહેલા તો 0 + 0
બે ટર્મ તો તમારી ઝીરો આવી ગઈ. હવે જે છેલ્લો ઘટક છે ત્રીજો બરાબર એનું મૂલ્ય શોધવાનું છે. તો વન રો અને કોલમ ડિલીટ કરીશું તો માઇનસ એ ઇન્ટુ માઇનસ એ માઇનસ માઇનસ પ્લસ એ ઇન્ટુ એ તમારા એ સ્ક્વેર માઇનસ ઝીરો ઇન્ટુ એ તમારા ઝીરો ઇઝ ઇક્વલ ટુ ઝીરો છે. આ થ્રી એક્સ પ્લસ એ ઝીરો ઝીરો વન ઇન્ટુ એ સ્ક્વેર એ તમારે શું થઈ જવાનું એ સ્ક્વેર એ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ઝીરો. હવે થ્રી એક્સ પ્લસ એ ઇન્ટુ એ સ્ક્વેર આ બંને ગુણાકારમાં છે. હવે આ બંને ક્યારે ઝીરો થાય? ક્યાં તો આ ઝીરો હોય અથવા તો આ ઝીરો હોય ત્યારે થવાના બરાબર. ક્યાં તો બંને ઝીરો હોય ત્યારે. તો થ્રી એક્સ પ્લસ એ ઇઝ ઇક્વલ ટુ ઝીરો અથવા એ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ઝીરો. પણ એ સ્ક્વેર બરાબર ઝીરો તો નહીં થશે. કેમ? કારણ કે એ તમને શું આપી છે? શૂન્યત્તર. એટલે કે એક તમારી કોઈ સંખ્યા છે ઇટ ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો છે. એટલે આ તમારું શું આવવાનું? જે શક્ય નથી. શા માટે શક્ય નથી? કારણ કે એ ડઝ નોટ ઇક્વલ ટુ ઝીરો તમને ઓલરેડી આપ્યું છે એક્ઝામ્પલ ની અંદર. એટલે ઓબ્વિયસ છે. હવે ક્યાં થ્રી એક્સ પ્લસ એ ઇઝ ઇક્વલ ટુ ઝીરો આપવાનું બરાબર. તો હવે આપણે એના પરથી વેલ્યુ ફાઇન્ડ કરીશું એક્સ ની. તો એક્સ વન ઉપર સૂત્ર કરતા બનાવીશું તો એ બરાબર ની બી બની જશે એટલે શું થઈ જવાનું? માઇનસ એ. માટે એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ એ બાય થ્રી. તો તમારી વેલ્યુ શું મળી? એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ એ બાય થ્રી. તો આ તમારું મૂલ્ય મળ્યું બરાબર. ક્વેશ્ચન ફાઇવ તમને શું આપ્યું હતું? નિશા ઇઝ ઇક્વલ ટુ ઝીરો આપ્યું હતું અને આપણે એને ઉકેલવાનું હતું. શું કર્યું આપણે? આર વન આર ટુ આર થ્રી નો આપણે સરવાળો કર્યો એટલે થ્રી એક્સ પ્લસ એ તમને ફર્સ્ટ રોમાં મળી ગયા. ત્યારબાદ એને કોમન કર્યા એટલે વન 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 થઈ ગયું. હવે આપણે આર વન દ્વારા વિસ્તરણ કરવું હતું તો આ બે પદને આપણે ઝીરો કર્યા એટલે સી વન માઇનસ સી ટુ કર્યું, સી ટુ માઇનસ સી થ્રી કર્યું બરાબર. એટલે તમને આ નિશા મળે છે. હવે આર વન દ્વારા વિસ્તરણ કર્યું આપણે એટલે થ્રી એક્સ પ્લસ એ ઇન્ટુ એ સ્ક્વેર બરાબર ઝીરો મળે છે. હવે આ બે ટર્મ ઇન્ટુ એ બરાબર ઝીરો ક્યારે થાય? કે જ્યારે આ ઝીરો હોય અથવા આ ઝીરો હોય ત્યારે. તો થ્રી એક્સ પ્લસ એ ઇઝ ઇક્વલ ટુ ઝીરો લખ્યું અથવા એ સ્ક્વેર બરાબર ઝીરો લખ્યું. પણ આ તમારું કેમ શક્ય નથી? કારણ કે એ તમને શૂન્યત્તર આપ્યું છે બરાબર. એટલે કે એ શૂન્ય નથી એટલે એ ડઝ નોટ ઇક્વલ ટુ ઝીરો છે એટલે આ શક્ય નથી. માટે થ્રી એક્સ પ્લસ એ બરાબર તમારું ઝીરો થશે. એક્સ ની વેલ્યુ મેળવવાની છે એટલે એક્સ સૂત્ર કરતા બનાવ્યું એટલે એક્સ ઇઝ ઇક્વલ ટુ શું આવ્યું? માઇનસ એ બાય થ્રી. ઓકે લખી લો. આગળનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન સિક્સ માં ઓલરેડી લખી લીધો છે. એ તમને આપ્યું છે કે પ્રૂવ ધેટ વિષયમાં આપ્યું છે એ સ્ક્વેર બીસી એસી પ્લસ સી સ્ક્વેર એ સ્ક્વેર પ્લસ એબી સ્ક્વેર એસી. થર્ડ રોમાં આપ્યું છે એબી સ્ક્વેર પ્લસ બીસી સી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ફોર એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર. એવું આપણે પ્રૂવ કરવાનું છે બરાબર. તો લેફ્ટ હેન્ડ સાઈડ લઈ લઈએ. લેફ્ટ હેન્ડ સાઈડ પરથી આપણે શું લાવીશું? રાઈટ હેન્ડ સાઈડ. તો આ તમારું એ સ્ક્વેર બીસી એસી પ્લસ સી સ્ક્વેર એ સ્ક્વેર પ્લસ એ બી. આ તમારું છે બી સ્ક્વેર એ સી. થર્ડ રો માં આપ્યું છે એ બી બી સ્ક્વેર પ્લસ બી સી એન્ડ છેલ્લો ઘટક છે સી સ્ક્વેર. ઓકે હવે એના પરથી લાવવાનું શું છે? તો લાવવાનું છે આપણે ફોર એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર બરાબર. એટલે કે એ બી સી એ બી સી ટુ એ બી સી આપણે કોમન લાવવું પડશે બરાબર. તો નિશા તમને શું આપ્યું છે એ પહેલાં બરાબર જોઈ લેવાનું કે આમાં કંઈક થાય છે કે નહીં. તો તમે જોશો તો ફર્સ્ટ રો છે એમાંથી કશું કોમન નીકળે એવું છે નહીં. પણ ફર્સ્ટ કોલમ જે છે એમાં તમારે એ સ્ક્વેર આપ્યું છે એ સ્ક્વેર પ્લસ એ બી અને એ બી. એટલે કે તમારી ફર્સ્ટ કોલમમાંથી એ કોમન નીકળી શકે એવો છે. પછી સેકન્ડ કોલમમાં જોઈએ તો બી સી બી બી સ્ક્વેર બી સ્ક્વેર પ્લસ બી સી. એટલે કે સેકન્ડ કોલમમાંથી તમારું શું નીકળશે? બી કોમન નીકળશે. અને થર્ડ કોલમમાં શું આપ્યું છે? એ સી પ્લસ સી સ્ક્વેર એ સી સી સ્ક્વેર. એટલે કે ત્રણે ત્રણ કોલમમાં તમારો સી કોમન નીકળે એવો છે થર્ડ કોલમમાંથી બરાબર. એટલે સી વન માંથી એ સી ટુ માંથી સ્મોલ બી અને સી થ્રી માંથી સ્મોલ સી સામાન્ય રહેતા. ઓકે ઇઝ ઇક્વલ ટુ એ બી સી. ફર્સ્ટ કોલમમાંથી આપણે એ સામાન્ય લીધા છે તો બાકી શું રહી જવાનું? એ બાકી રહેશે. એ સ્ક્વેર માંથી તો એ નીકળી ગયો પ્લસ એ બી માંથી એ નીકળ્યો એ બી બાકી રહેશે. હવે એ તો એ નીકળી ગયો એટલે બાકી શું રહેવાનું? બી. સેકન્ડ કોલમમાંથી બી કોમન કાઢે છે એટલે સી બી. આ તમારું બી પ્લસ સી. થર્ડ કોલમમાંથી સી કોમન કાઢીએ આપણે એ પ્લસ સી. આ તમારું થઈ જશે એ અને આ તમારું થઈ જવાનો સી. ઓકે એટલે શું આવ્યા? એ બી સી આવ્યું. હવે શું લાવવાનું છે આપણે? ફોર ઇન્ટુ એ બી સી બીજા જોઈએ તો એ સ્ક્વેર ફોર ઇન્ટુ એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર થાય. હવે શું કરી શકાય આની અંદર? તો હું શું કરીશ કે તમારું આર વન જે છે એમાંથી આર ટુ અને આર થ્રી બાદ કરીશ તો તમને શું મળશે? તો આ એ માઇનસ એ માઇનસ બી અને માઇનસ બી. તો એ કેન્સલ એટલે માઇનસ ટુ બી મળવાના બરાબર.
આમાંથી બાદ કરીશ તો c માઇનસ b માઇનસ b માઇનસ c તો આપણ માઇનસ 2b આવશે. હવે આ થર્ડ માં જોઈએ તો a પ્લસ c છે, માઇનસ c માઇનસ c એટલે તમારું 0 થઈ જવાનું. એટલે તમારે ફર્સ્ટ રો જે છે એમાંથી માઇનસ 2b મારા કોમન નીકળશે. બરાબર, શું કરીએ, r1 પર પ્રક્રિયા કરવાની છે. r1 માઇનસ r2 માઇનસ r3 કરીશું આપણે. તો ઇઝ ઇક્વલ ટુ a b c, a માઇનસ a માઇનસ b અને આ માઇનસ b. બરાબર, હવે આ c લખી દો. બીજો બીજો ઘટક છે b માઇનસ c, આ તો માઇનસ b માઇનસ c. એ જ રીતે a પ્લસ c માઇનસ a માઇનસ c. સેકન્ડ એન્ડ થર્ડ રો એચ પી લખી દઈએ. તો આ તમારે a પ્લસ b b a b b પ્લસ c અને c. બરાબર, હવે આ બંને કેન્સલ, આ બંને કેન્સલ અને આ બંને કેન્સલ અને આ બધું cc પણ કેન્સલ, એટલે તમારું 0 થઈ જવા. તો આના બદલે આપણે શું લખાશે, તો a b c દિશાની અંદર માઇનસ b માઇનસ b ઇઝ માઇનસ 2b. ઓકે, હવે આની પર માઇનસ b માઇનસ c ઇઝ માઇનસ 2b એન્ડ આ બંને કેન્સલ, થોડા ત્રણ ચાર ચાર પર કેન્સલ થઈ ગયા, એટલે સ્વાત થઈ ગયું તમારું 0. હવે સેકન્ડ એન્ડ થર્ડ રો એચ પી લખી દેવાની. તો આ તમારું a પ્લસ b પછી છે b, આ a b b પ્લસ c અને આ છે તમારું c. ઓકે, હવે શું કરશું, તો ફર્સ્ટ રો માં તમારું 0 છે, માઇનસ 2b માઇનસ 2b છે, તો ફર્સ્ટ રો માંથી માઇનસ 2b કોમન કાઢીએ. તો r1 માંથી માઇનસ 2b સામાન્ય લેતા તો શું આવી જશે, આ a b c તો છે જ ઓલરેડી, ઇન્ટુ માઇનસ 2b આવશે અને આ 1 1 0. આ તમારું a પ્લસ b, આ b a થઈ જવાનું, b b પ્લસ c અને c. હવે શું કરીશ, r1 c1 માઇનસ c2 કરી દો. ઓકે, એટલે આ તમારું આ પ્રમાણે તમારું શું થઈ જવાનું, 0 થઈ જશે અહીંયા આગળ. તો નહીં કરવું હોય તો પણ ચાલશે, તમે ડાયરેક્ટ આપણે વિસ્તરણ કરીશું તો એ વાંધો નહીં આવશે. r1 દ્વારા આ બેનો ગુણાકાર, આ બેનો ગુણાકાર થશે. ઓકે, માઇનસ કરી દઈએ આપણે, c1 ગીવ્સ c1 માઇનસ c2 ઇઝ ઇક્વલ ટુ abc માઇનસ 2b. તો આ તમારું શું થઈ જવાનું, પહેલી કોલમમાંથી બીજી કોલમ બાદ કરવાની છે આપણે. તો આ 1 માઇનસ 1, એ પ્લસ બી માઇનસ બી, બી માઇનસ બી માઇનસ સી, 1 બી બી પ્લસ સી અને 0 એ સી. તો આ બંને તમારા 0 થઈ ગયા. તો આના પરથી શું મળશે, આ સેટ લખવું પડશે આપણે, ઇઝ ઇક્વલ ટુ, ક્લીન કરી નાખું છું, ઇઝ ઇક્વલ ટુ માઇનસ 2abc અને પાછું બી પણ છે એટલે આ લખી દઉં અહીંયા બી સ્ક્વેર. બરાબર, બી ઇન્ટુ બી ઇઝ બી સ્ક્વેર, માઇનસ 2a બી સ્ક્વેર c મળ્યું. હવે આ 1 માઇનસ 1 તમારા 0 થઈ જવાના, આ તમારા બી માઇનસ બી કેન્સલ એટલે બાકી શું રહી જવાનું, એ આ પ્લસ બી માઇનસ બી કેન્સલ એટલે બાકી શું રહી જવાનું, માઇનસ સી. હવે સેકન્ડ કોલમ એન્ડ થર્ડ કોલમ એઝ ઇટ ઇઝ 1b b + c અને થર્ડ માં છે 0a c. હવે શું કરીએ, આર વન દ્વારા વિસ્તરણ કરીએ, આર વન દ્વારા વિસ્તરણ કરતા તો શું મળશે, ઇઝ ઇક્વલ ટુ માઇનસ 2a b² c. હવે પહેલું પદ તમારું 0, બીજું પદ માં શું આવે આગળ, માઇનસ આવે છે. ઓકે, અને આ બેનો ક્રોસ ગુણાકાર a ઇન્ટુ c માઇનસ, આ બેનો ક્રોસ ગુણાકાર a ઇન્ટુ c એટલે પછી શું છે, માઇનસ છે એટલે પ્લસ એસી થઈ જશે, પ્લસ 0 એટલે તમારું પાછું 0 થઈ જવાનું. ઇન્ટુ ટર્મ તમે કંઈ પણ લખશો. હવે માઇનસ 2a b² c માઇનસ આ એસી પ્લસ એસી ઇઝ 2ac પણ આગળ શું છે, માઇનસ, માઇનસ 2ac ઇઝ ઇક્વલ ટુ માઇનસ માઇનસ પ્લસ 2 × 2 = 4, a ઇન્ટુ a ઇઝ a² b² એઝ ઇટ ઇઝ, c × c ઇઝ c² રાઈટ હેન્ડ સાઈડ આવી ગયું, ઇઝ ઇક્વલ ટુ રાઈટ હેન્ડ સાઈડ. શું કર્યું આપણે, જે તમે નિશાયક આપ્યો હતો એમાંથી ફર્સ્ટ કોલમમાંથી a, બીજોમાંથી b, થર્ડમાંથી c કોમન કાઢી લીધા. બરાબર, ત્યારબાદ મેં શું કર્યું, તો ફર્સ્ટ રો માંથી બીજી અને થર્ડ રો બાદ કરી, એટલે તમારું ફર્સ્ટ જે છે રો એમાં માઇનસ 2b માઇનસ 2b આવી ગયા અને 0 આવ્યું. પછી ફર્સ્ટ રો માંથી માઇનસ 2b કોમન કાઢ્યા એટલે તમારું આ સ્વરૂપ આવે છે. ત્યારબાદ c1 અને c2 કર્યું એટલે આ તમારું શું આવી ગયું, 0. બરાબર, ત્યારબાદ r1 મારા વિસ્તરણ કર્યું મેં એટલે તમારું આવી જાય છે માઇનસ 2ac 4a² b² c² મળી જાય છે. લખી લો, આગળ એક્ઝામ્પલ જોઈશું આપણે આગળ.
क्वेश्चन 7 7 તમને આપ્યું છે કે a ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ સ્ટ્રેટિક તમને આપ્યું છે 3 minus 1 1 minus 15 6 minus 5 5 minus 2 2 અને b સ્ટ્રેટિક આપ્યું છે તો ab નો હોલ ઇન્વર્સ શોધવાનું છે હવે ab નો હોલ ઇન્વર્સ એના બરાબર તો શું લખાય ab નો હોલ ઇન્વર્સ બરાબર b ઇન્વર્સ into a ઇન્વર્સ તો ab નો હોલ ઇન્વર્સ એના બરાબર શું લખાય છે b ઇન્વર્સ into a ઇન્વર્સ તો તમે આ શોધો કે આ શોધો બરાબર બંને વસ્તુનો જવાબ તમારો સેમ જ આવવાનો છે તો શા માટે આપણે b ઇન્વર્સ ઇન્ટુ a ઇન્વર્સ ફાઇન્ડ કરીશું કારણ કે તમને a ઇન્વર્સ ઓલરેડી આપેલો છે અને આપણે શોધવાનું શું ફક્ત બાકી રહેશે b ઇન્વર્સ શોધવાનું બાકી રહેશે ઓકે તો આપણે b ઇન્વર્સ ઇન્ટુ a ઇન્વર્સ નો યુઝ કરીશું અને આપણે એની વેલ્યુ ab ફોર ઇન્વર્સ ની વેલ્યુ આપણે શોધીશું a ઇન્વર્સ તમને ઓલરેડી આપેલા છે તો ફર્સ્ટ આપણે b ઇન્વર્સ શોધવા માટે નિશ્ચય b શોધી લઈએ તો નિશ્ચય b ઇઝ ઇક્વલ ટુ 1 3 into 1 is 3 minus minus 2 into 0 is 0 minus 2 our column and row cancel minus 1 into 1 is minus 1 minus 0 into 0 is 0 હવે આ છે તમારું minus 2 આ બેનો ગુણાકાર minus minus plus 2 into 1 is 2 minus 0 into 3 is 0 is equal to 1 3 minus 0 is 3 minus 2 minus 1 minus 2 into 2 so 3 minus 2 minus minus plus minus 4 3 વત્તા 2 5 5 minus 4 is 1 does not equal to 0 માટે b ઇન્વર્સ અસ્તિત્વ ધરાવે છે હવે b ઇન્વર્સ તો આપણે શું શોધવું પડશે આપણે એડજોઇન્ટ ઓફ b બરાબર તો ફર્સ્ટ આપણે b લખી દઈએ તો b is equal to છે આપણી પાસે 1 2 minus 2 minus 1 3 0 0 minus 2 1 સામાડે લખ્યું કારણ કે ભૂલ ના થાય એટલા માટે હવે b 1 1 સોરી ઓકે તો b 1 1 માટે minus 1 is to 1 plus 1 is 2 હવે આ કોલમ બનાવો કેન્સલ કરી 3 into 1 is 3 minus minus 2 into 0 is 0 તો minus 1 is square plus 1 plus 1 into 3 is 3 b 1 1 મળી ગયા હવે b 1 2 તો minus 1 is to 1 plus 2 is 3 આ કોલમ અને આ રો કેન્સલ એટલે minus 1 into 1 is minus 1 0 into 0 is 0 तो माइनस वन इनटू माइनस वन प्लस वन बी वन थ्री माइनस वन इनटू थ्री प्लस वन इज फोर हमें आ कॉलम में आ रहा कैंसल माइनस वन इनटू माइनस टू इज प्लस टू माइनस जीरो इनटू थ्री इज जीरो तो आपके सूत्र जो है ना तुम्हारा बी वन थ्री टू वन हमें सो इसको आपने बी टू वन ओके और ये जो ये नजीक अच्छे आगे वो तो कैंसल 2 into 1 is 2 minus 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 plus 2 into 2 is 4 तो आज हमारे आगे सो आपसे minus 1 plus 2 2 plus 1 is 3 okay 4 2 minus 4 is minus 2 minus 2 into minus 1 एकले plus 2 b 2 2 तो minus 1 is 2 plus 2 is 4 आगे वो सो कैंसल 1 into 1 is 1 minus 0 into minus 2 is 0 ना तो हमारा 1 b 2 3 तो minus 1 is 2 plus 3 is 5 आगे वो सो कैंसल 1 into minus 2 is माइनस टू माइनस जीरो इंटू टू इज जीरो माइनस वन इंटू फाइव तो हमारा माइनस वन माइनस वन इंटू माइनस टू इज प्लस टू बी थ्री वन माइनस वन इंटू थ्री प्लस वन इज फोर आ तो हम कैंसल टू इंटू जीरो इज जीरो माइनस थ्री इंटू माइनस टू इज माइनस सिक्स पहले तो हमारा प्लस सिक्स तो आ तो हमारा सुनने से सिक्स बी थ्री टू थ्री प्लस टू इज फाइव એટલે આ કોલમ અને આ રો કેન્સલ 1 ઇન્ટુ 0 ઇઝ 0 માઇનસ માઇનસ 2 ઇન્ટુ માઇનસ 1 ઇઝ પ્લસ 2 ઇઝ ઇક્વલ ટુ માઇનસ 2 ઇન્ટુ માઇનસ 1 ઇઝ પ્લસ 2 થઈ જશે હવે બી 3 3 તો માઇનસ 1 ઇન્ટુ 3 પ્લસ 3 ઇઝ 6 આ કોલમ અને આ રો ભૂલી જાઓ 1 ઇન્ટુ 3 ઇઝ 3 માઇનસ 2 ઇન્ટુ માઇનસ 1 ઇઝ માઇનસ 2 પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે 3 પ્લસ 2 ઇઝ 5 5 ઇન્ટુ 1 ઇઝ 5 તો એડજોઇન્ટ ઓફ બી લખી દઈએ હવે तो b 1 1 કેલા છે 3 b 1 2 1 b 1 3 તમારા છે 2 ઓકે b 2 1 છે 2 1 b 2 3 2 અને 3 1 6 2 અને 5 આ તમારો એડજોઇન્ટ ઓફ b મળ્યો હવે શું તો b ઇન્વર્સ મળ્યો તો b ઇન્વર્સ બરાબર શું આવશે મારે 1 બરાબર નિશ્ચય b into adjoint of b નિશાન b કેટલો મળ્યો છે 1 તો 1 by 1 લખશું તમે એટલે તમારું 1 થઈ જવાનું છે into adjoint of b એટલે 3 2 6 1 1 2 2 2 5 આ શું મળ્યું adjoint b inverse હવે આપણે ફાઇન્ડ શું કરવાનું છે તો b inverse into a inverse ઓકે
बी इनवर्स इनटू ए इनवर्स, तो बी इनवर्स तमारे जे छे लखी દઈએ આપણે, તો 3 2 6, 1 1 2, લાસ્ટ 2 2 5. ઓકે, હવે એ ઇન્વર્સ જે આપ્યા છે એ લખી દઈએ, તો 3 1 1 -15 6 -5, એન્ડ થર્ડ રો ની અંદર 5 -2 2. હવે બે સેલિંગનો ગુણાકાર કરવાનો, તો ફર્સ્ટ રો એન્ડ ફર્સ્ટ કોલમ. ઓકે, ફર્સ્ટ રો ફર્સ્ટ કોલમ 3 4 9, 15 2 3s, 6 5 30, આ તમારું -5 છે, આ +5 છે, 6 5 30, પ્લસ માઇનસમાં ખાસ કાળજી રાખજો નહીં તો તમારો આન્સર ખોટો આવશે. ઓકે, હવે આગળ ફર્સ્ટ રો એન્ડ સેકન્ડ કોલમ, 3 ઇન્ટુ -1 ઇઝ -3, 6 ઇન્ટુ 2 ઇઝ 12, 6 ઇન્ટુ -2 ઇઝ -5, 3 ઇન્ટુ -3, -5 ઇન્ટુ 2 ઇઝ -10, +12. હવે સેકન્ડ રો એન્ડ ફર્સ્ટ કોલમ, 3 ઇન્ટુ -3, -15, +5 2 10, -1, +6, -4. હવે 1 ઇન્ટુ 1, -5, +2 4. થર્ડ રો ફર્સ્ટ કોલમ, 2 ઇન્ટુ 3 ઇઝ 6, +±, 15 2 3, +5 5 25. હવે આ લઈ લઈએ, 2 ઇન્ટુ -1 ઇઝ -2, 6 2 12, -5 2 10, 2 ઇન્ટુ 1 ઇઝ 2, -5 2 10, 5 2 10 = 2. ચલો, -13 આ 0, બાકી સુરે જવાના 9, -12 + 12 0, -3. હવે આ તમે જોઈએ તો -10 + 12 = 2, 2 + 3 ઇઝ 5. હવે આ જોઈશું તો 10 - 15 એટલે -5, -5 + 3 એટલે તમારે શું થઈ જવાના, -2. હવે 6 - 5 ઇઝ 1, -5 4 + 1 ઇઝ 5, એટલે 5 - 5 ઇઝ 0. હવે આ તમારા છે -30 + 25 એટલે -5 રહેશે આની અંદર, તો -5 + 6 એટલે તમારે થઈ જવાના 1, 12 - 10 ઇઝ +2, +2 - 2 ઇઝ 0, -10 + 10 તમારા 0, બાકી શું રહી જવાનું 2. આન્સર ચેક કરી લઈએ આપણે, બરાબર આવે છે કે નહીં, 9 - 3 5, -2 1 0 1 0 2, આન્સર આપણો આવી ગયો છે. શું કર્યું આપણે, એ ઇન્વર્સ તમે ઓલરેડી આપ્યા હતા અને શ્રેણિક બી આપ્યો હતો, અને ફાઇન્ડ શું કરવાનું હતું આપણે, એ બી નો હોલ ઇન્વર્સ. તો એ બી નો હોલ ઇન્વર્સ બરાબર બી ઇન્વર્સ ઇન્ટુ એ ઇન્વર્સ થાય એ આપણને ખબર છે. ઓકે, એ ઇન્વર્સ આપણી પાસે ઓલરેડી છે, તો ફર્સ્ટ આપણે ફાઇન્ડ શું કરીશું, બી ઇન્વર્સ. તો બી ઇન્વર્સ માટે શું જોઈએ છે, નિશ્ચયક બી, નિશ્ચયક બી બરાબર શું મળ્યું, 1. ત્યારબાદ શું કરવાનું, એડજોઇન્ટ ઓફ બી શોધવાનું, એના માટે બી 1 1 થઈ રહ્યું, બી 3 સુધી શોધવું આપણે એડજોઇન્ટ ઓફ બી, પછી બી ઇન્વર્સમાં કિંમત મૂકી દીધી. ત્યારબાદ બી ઇન્વર્સ ઇન્ટુ એ ઇન્વર્સ બરાબર લખ્યું આપણે, અને બે શ્રેણીનો ગુણાકાર કર્યો, તો આન્સર શું આવે છે, 9 - 3 5, -2 1 0 1 0 2. ઓકે, આજે આટલું સુધી, આગળ આપણે કાલે જોઈશું, ત્યાં સુધી પ્રેક્ટિસ કરજો, આવજો.